આપણે બધા બડી ભાગ્યશાળી છીએ જે આજના સમયમાં પણ શ્રી ગુરુ મહારાજની કૃપાથી કંઈ પણ કારણથી આપણને સત્સંગ ભજન આપણા જીવનની કલ્યાણકારી ઘરે બેઠા મોબાઈલના માધ્યમથી પણ મળી રહ્યું છે. કારણ કે આ જ વસ્તુને મેળવવા દુર્લભ કયું, અને દુર્લભ મહાપુરુષોના સાનિધ્ય વગર આપણને આ વસ્તુ મળી પણ નથી શકતી. યોગ વશિષ્ઠમાં આપણને સમજાયું કે સંસારમાં ફળ ફૂલ અને કલ્પતરુ બહુ બધા વૃક્ષ જોવા મળશે. વનોમાં લતાઓ અને પલ્લવો ભરેલા બહુ બધા ઝાડવા જોવા મળશે, પણ એક પૂર્ણ ચમત્કારી અને જેની અંદર ઘણા બધા ગુણ હોય એવું લવિંગનું ઝાડ બધે નથી જોવા મળતું. એમ જ આપણા દરેકના હિતના કલ્યાણકારી આખા સંસારમાં દુર્લભ હોય છે કે જે આપણા હિતનું બતાવવાના એવા મહાપુરુષ સંસારમાં દુર્લભ છે. અને આજ બી માનવના જલ કલ્યાણ માટે માનવ ધર્મના અનેક સંતો મહાપુરુષો જેના દ્વારા માનવની સેવા થઈ રહી છે. કારણ કે અલગ અલગ રોગોના ડોક્ટરો મળી જશે, પણ મનના વિકાર માટે મનને અનેક પ્રકારથી ન દેખાતા રોગો ઉત્પન્ન કરે એને રોકવા માટે એક મહાપુરુષ જ્ઞાનથી ધ્યાનથી અને આપણા હિતનો વિવેક આપીને કામ ક્રોધ લોભ મોહને હટાવીને આપણને એટલું સુખદ પરમ સુખ એ પ્રદાન કરી શકે છે. એવા ગુરુના જ્ઞાનથી જ આપણને આ બધું સમજાય છે. અને આ સમજાય છે ને એની કોઈ દવા બી નથી, એટલે એને દુઆ કહેવામાં આવે છે. જો બાત દવા સે ન હો સકી वो बात दुआ से होती है. કહેવાય છે કે જો જ્યાં દવા બી કામ ન કરે ત્યાં મહાપુરુષના આશીર્વાદ આપણા જીવનમાં મળે તો એ કામ કરી શકે છે. એટલે હજી પણ વિશ્વાસ કર્યો ધર્મ ગ્રંથો ઉપર, આવા મહાપુરુષો પર જે આપણને ઘણા બધા મનના વિકારોથી બચાવે છે. જેના માટે આદિગુરુ શંકરાચાર્યજી કહે છે કે સત્સંગત્વે નિસંગતમ, નિસંગતમ નિર્મોહતમ, નિર્મોહતત્તલ નિશ્ચલ તત્તમ, નિશ્ચલ તત્તમ જીવન મુક્તિ. આદિગુરુ શંકરાચાર્યજી તો ત્યાં સુધી કહે છે કે કોઈ માણસને શરીરના રોગ એથી શું, પણ જન્મ મરણના રોગથી પણ મહાપુરુષ જ્યારે મળે છે તો આપણને બચાવી શકે છે અને નિશ્ચલતાથી આપણને મુક્તિ પણ આપી શકે છે. એટલે કેવી રીતે મળે મુક્તિ? તો નિશ્ચલતા, અને નિશ્ચલતા લાવવા માટે આપણે આપણા એક મોહ જે હોય છે જે અતિ દુઃખદાયી છે અને એના કારણે આપણે બધા દુઃખી થતા હોય છે. એક કાંટાની જેમ આપણને દુઃખ ઉત્પન્ન કરે છે. એટલે મોહને સમજવો. શંકરાચાર્યજી કહે છે કે જો મોહને વશમાં કરો તો એને ખરાબ સંગતિ આપણે હર પ્રકારની હોય એને છોડી દો. ભગવાનના ચરણોમાં સાચો અનુરાગ મોહ ગયા વગર થતો જ નથી. એટલે મોહને દૂર કરવો હોય તો હરિકથા મદદ કરે, સંત મહાત્મા મદદ કરે, જેના દ્વારા આપણે મોહને અને સાચો પ્રેમને સમજી શકીએ અને દૂર કરી શકીએ. એટલા માટે ઉપાય બતાવે છે કે આપણે કેવી રીતનો જોઈએ. હું તમને એક વાત બતાવું. એકવાર એક ભાઈ હતા, એ એમના રૂપિયા કમાવા માટે, ધંધો કરવા માટે સમુદ્રમાં જહાજ વડે એ બીજી જગ્યાએ બીજા પરદેશમાં જતા હતા. એટલે એની પત્નીને અને છોકરાને મૂકી અને એ પરદેશમાં પૈસા કમાવા જતા રહ્યા. કમાતા કમાતા 20 વર્ષ થઈ ગયા તો બી આવ્યા નહીં. અને અહીંયા એ છોકરો મોટો થઈ ગયો, વર્ષો વીતાઈ ગયા. વર્ષો વીત્યા પછી પત્ની બી રાહ જોતી હતી કે હમણાં આવશે, આજે આવશે, કાલે આવશે, પણ પતિ ન આવ્યા. અને વર્ષો 20 વર્ષ થયા એટલે છોકરાને પણ એમ થયું કે માં, મારા પિતાજી હજી સુધી ના આવ્યા તો મને બી મળવાની ઈચ્છા થાય છે. મને બી એમ થાય કે પિતાને મળી આવું. અને મારા લગ્ન થઈ ગયા પણ મારા પિતાજી નહીં આવ્યા, પણ પિતાના દર્શન કરવા જ છે, મારે એકવાર જવું જ છે. અને માએ કીધું કે સારું બેટા, તો વહુની સાથે લઈ જા અને બંને જણા પિતાને ગોતી આવો અને મળી આવો. અને કઈ ખબર નહીં, જહાજના અત્યારે તો રિવાજ હતા સમુદ્રના માર્ગે જવાનું આવવાનું. એટલે એ સમય છોકરાને પણ એટલું હતું કે પિતાજી મળશે જ અને
થઈ જશે મુલાકાત. એટલે એ ભાવથી નીકળો અને આ બાજુથી એના પિતાને પરદેશમાં વિચાર આવ્યો કે મારા છોકરાને પરિવારને મૂકીને હું કેટલા વર્ષો થઈ ગયા છે, મેં બહુ રૂપિયા કમાઈ લીધા, પણ હવે મારો પરિવાર યાદ આવે છે. આટલા વર્ષો થયા તો મારે બી હવે મારા પત્નીને મળવા, મારા બાળકોને મળવા જાઉં. એમ કરીને એને પણ મળવાની ઈચ્છા જાગી અને આ બાજુથી એના પિતાજી નીકળે છે અને આ બાજુથી એમના બેટા બહુ નીકળે છે. બંને જણા આમને સામને જાય છે અને એક ધર્મશાળામાં બંને રોકાય છે. સામેની સાઈડમાં બેટા બહુ રોકાય છે અને આ બાજુની સાઈડમાં સામેની રૂમમાં પિતાજી રોકાય છે. એક સ્થાન પર બંને રોકાણા છે, પણ બંને ઓળખતા નથી. અને આ બાજુ બંને બેટા અને બહુ વાત કરે છે કે પિતાજી મળશે તો હું આમ કહીશ, તેમ કહીશ, અને મળશે ત્યારે કેવી ખુશી થશે. આમ બંને જણા વિચારે છે અને એમ કરતા બધા જમીને રાત્રે સુવા ગયા. પણ એના છોકરાને પેટમાં એવું દર્દ થયું, એવું દર્દ ઉઠ્યું અને ચિલ્લાય છે, વરાડા પાડે છે અને દવા કાંઈ નથી મળતું. તો સામેના રૂમમાં મદદ માંગવા ગઈ, હેલ્પ માંગવા ગઈ. એટલે તે શેઠ હતા જે આવી રહ્યા હતા એમના પિતાજી, એમની પાસે જઈને પાણી માંગ્યું, ખાવાનું માંગ્યું, દવા હોય તો દવા આપો, કંઈ પણ આપો. પણ એ શેઠ કે જાઓ જાઓ, હું 20 વર્ષે મારા ઘરે જાઉં છું ને હું તમને મદદ કરું, મને ઊંઘવામાં દખલ કરો છો અને હું થાકી બી ગયો છું, હું તમને કોઈ પ્રકારની મદદ અત્યારે રાત્રે ન કરી શકું. અને કેટલી પ્રકારથી અને બેનને કાઢી મૂક્યા રૂમમાંથી અને કોઈ મદદ બી નહીં કરી. કમસે કોઈ દુઃખી હોય તો આશ્વાસન તો આપણે આપી શકીએ ને, વાણીથી બી કોઈને આશ્વાસન દઈ શકાય એવી વાત નહીં, સેવા ભાવથી. પણ દુઃખના સમયમાં જ્યારે આવા લોકો હોય, ખરેખર આવો આપણા સ્વભાવ નહીં હોવા જોઈએ. મદદ કરજો, કોઈની બી મદદ આપણે વાણીથી બી કરે. એમાં હું ખરત થઈ જવાનું હતું સારું બોલીએ એમાં, પણ આજે બધાને ખરાબ બોલવાના શબ્દો બહુ બધા નીકળશે, પણ સારા બોલવાના શબ્દો આપણા મગજમાં નહીં હોય. જો તમારા સેવા ભાવ નહીં હોય તો. એટલે આવા વ્યવહારમાં બી, આવા સમયમાં બી હવે આમ કરતા એના પિતાજીએ ધક્કો મારીને બેનને કાઢી મૂકી, પણ ત્યાં સુધીમાં તો મોડું થઈ ગયું. એટલે છોકરો ધર્મશાળામાં જ મરી ગયો. એટલે બેન પીટી પીટીને રોવા માંડ્યા અને નામ લેતા લેતા રોવા લાગ્યા કે અરે નારાયણ શેઠ મળ્યા પણ નહીં, જેને મળવા જતા હતા, જેનો છોકરો મૂકે તો મળશે ને, આટલા ઉમંગથી આવ્યા અને અહીંયા જ પ્રાણ છૂટી ગયા અને ઓ વિલાપ કરે, કોક મૂકે. અને આ બધું નારાયણ શેઠ સામે જ બેઠા બેઠા સાંભળે. અને એ સાંભળીને પછી નારાયણ શેઠનો બરાબર હલી મગજ અને દોડ્યા કે કોણ નારાયણ શેઠ? તે કે મારા આ ગામના આ બેનના પતિ, આ ને એમના પુત્રને, આવું એની વહુને બધી વાત કરી. અને પછી શેઠને થયું કે અરે આ તો મારો જ છોકરો છે, મારા છોકરા માટે મારી દવા માંગવા આવ્યા હતા, મદદ માંગવા આવ્યા, મેં નહીં કરી. અને જ્યારે પોતાનો છોકરાની ખબર પડી ને ત્યારે એને એટલો બધો અને બહુ દુઃખ થાય છે અને પસ્તાય છે. પછી શું કરી, માણસ તો મરી ગયો. એટલે મારું સમજાય ત્યારે આપણને દુઃખ ઉત્પન્ન થાય છે, પણ આપણે આ મોહ જે છે એને જ દૂર કરવાનો છે. અને એ જ મોહનો વિવેક ના જાગે ત્યાં સુધી આપણને દ્રઢ વૈરાગ નથી થતો, પ્રેમ નથી થતો. ગુરુનું જ્ઞાન આપણને મદદ કરે છે અને જ્યારે ગુરુનો ઉપદેશ લઈએ છીએ ને ત્યારે આપણને બધું સમજાય છે અને આપણે સુખી થઈએ છીએ. એટલે જ્ઞાન વગર અને વિવેક વગર આપણે મોહ દૂર નહીં કરી શકીએ. તેથી રામાયણમાં કીધું છે, હોઈ વિવેક મોહ ભ્રમ ભાગા, તબ રઘુનાથ ચરણ અનુરાગા, તબ રઘુનાથ ચરણ અનુરાગા. કીધું કે મોહનો વિવેક હોવો જોઈએ. મોહ બ્રહ્મ ભાગા, તબ રઘુનાથ ચરણ અનુરાગા. કે મોહ જ્યાં સુધી નહીં સમજાય. જેવી રીતે એક વાત બતાવું. એકવાર એક ભાઈના ઘરે પોપટ પાડ્યો હતો. એ પોપટને રાખે, ખવડાવે, પીવડાવે અને એ આવે ને ટેંટે કરીને ખાવે ને એની ભાષામાં ડોલમ ડોલ પિંજરામાં કરે અને આ ભાઈ રોજ જુએ, રોજ ખુશ થાય. પણ એક દે પોપટ મરી ગયો એટલે પેલા ભાઈ શોક સભા રાખ્યો, રોવે, મારો પોપટ મરી ગયો, મારો બોલતો હતો, ખાતો હતો, ટેંટે કરતો હતો, હવે શું કરું? અમારે બધાને ભેગા કરી રો રો કરે. એટલે એમાં એક જ્ઞાની સંત મળ્યા ને એમને કીધું, હું આ પોપટની હારે રો રો કરે? કે ના ના, એ ટેંટે કરી બોલતો હતો અને ચણ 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 કરીને ખાતો હતો, એ બધું મને યાદ આવે છે.
તે કે અલા તું પોપટને આટલો પ્રેમ કરે ને મરે એમાં રોવે, એમાં હું રોવે? એટલું તો ઉંદરે ઘરમાં કરે, ટેટે કરીને ખાયા કરે ને કુદા કરે ને ગોલ ગોલ ફરે. એ તો ઉંદરને તું તારો સમજ ને, કેમ કે પોપટને મારો સમજો, ઉંદરને નહીં. એટલે ઉંદર બી એના જેવું જ કરે, પણ છતાં બી જેને પ્રેમ, જેનો મોહ અગર પોપટમાં હોય એ પછી ઉંદરને કેવી રીતે મોહમાં સ્વીકારે? એટલે આપણે મોહ અંધ બની જઈએ છીએ અને એ આપણા વિનાશ આપણું ચાલુ થઈ જાય ત્યાંથી. એટલે મોહનો વિવેક રાખો. એટલે ભગવાન રામ કહે છે કે હોય વિવેક મોહ બ્રહ્મ ભાગા, મોહનો બ્રહ્મ કાઢી નાખો. કે આપણે ઉંદર અને પોપટ એક જ વાત છે, પણ આપણે સમદ્રષ્ટિ નથી હોતી અને પ્રેમ અને મોહને વસ્તુને સમજતા નથી અને વિવેક નથી, તો આપણે બધી જ પ્રકારે દુઃખી. ખાવાનું મળે તોય દુઃખી, નહીં મળે તોય દુઃખી, બંગલો, ગાડી, વૈભવ, ऐश्वर्य, માન, પ્રતિષ્ઠા બધું હોય તોય દુઃખી અને ન હોય તોય દુઃખી. કેમ કે વસ્તુનો મોહ હોય તો સંસારમાં કોઈ બી પ્રકારથી દુઃખી જ રહેવાના. તો ચાલો ગુરુ મહારાજજી એનો ઉપાય કયો બતાવે છે? ગુરુ મહારાજજી જ્ઞાન દ્વારા વિવેક આપીને આપણને સમજાવે છે કે જેમ આયા હોય એ આખો દિવસ શેઠાણીના છોકરાને સંભાળે, ખવડાવે, પીવડાવે, સુવડાવે, પણ એને મનથી ખબર જ હોય આયાને કે આ છોકરો મારો નથી, શેઠાણીનો છે. એવી રીતે આખો દી રાખે. એમ આપણે સંસારના હર કાર્ય કરીએ, પણ કેવી રીતે? આયાની જેમ એક મહેતા શેઠના દુકાનમાં કેટલું ફાયદો નુકસાન આખો દી હિસાબ કરે, શેઠની દુકાને બેસે અને કેટલો ધંધો વેપાર કર્યા જ કરે, કેટલું બધું કામ કરે, પણ મહેતા જ્યારે, મુનિમજી જ્યારે હિસાબ કિતાબ કરે, ભલે ને નુકસાન થાય કે ફાયદો થાય, એને કોઈ દુઃખ ના થાય, કેમ કે એને ખબર છે કે આ બધો ધંધો મારા શેઠનો છે. એવી જ રીતે આપણે પોતે પણ વિવેક રાખીએ, ગુરુના જ્ઞાનથી મળે તો આ જ વાત સમજાવે ગુરુદેવ કે જો સંસારમાં કોઈ વસ્તુ બી કરીએ તો આપણે બધું જ ભગવાનનું સમજવાનું છે અને ભગવાનને પ્રત્યે પ્રેમ કરવાનો છે, મોહ નહીં. અને જ્યાં તમે મોહ કરી દેશો ત્યાં તમે દુઃખી થઈ જશો. બહુ કરશું લાવ, એ તો બહુ દુઃખનું કારણ બને છે. એટલે મહાપુરુષો સમજાવવા માટે આવતા હોય છે. તો એનો વિવેક રાખીને, મોહને દૂર કરીને ફાયદો શું થાય કે સત્સંગત્વે નિસંગત નિર્મોહ તત્વ નિશ્ચલ તત્વ નિશ્ચલ જીવનની મુક્તિ મળી શકે, એમ આપણને સંતો સમજાવે છે. તો આ વાતને ક્યારે ના ભૂલશો અને મોહને સમજીને તમે આમ જેવી રીતે અજ્ઞાનતામાં હોઈ શકે દુર્યોધન જેવું મોહન અને ધૃતરાષ્ટ્ર જેવું, પણ એનું કારણ હંમેશના માટે આ મહાભારતનું યુદ્ધ યાદ કરવામાં આવે છે. એવી રીતે જ મોહના કારણે થયું, એમાં આપણા જીવનનું પતન ના થાય. મોહના કારણે એનું ખ્યાલ રાખજો. એવું જ આ શાસ્ત્રોના આધારે આપણે જીવનમાં ચેતીને ચાલીએ અને મોહનથી બચીએ અને આપણા જીવનમાં ધ્યાન, ભક્તિ અને પ્રેમ કરીને સેવા કરીએ. સેવા હરેકની કરવાથી વસ થાય છે. આપણે ખબર છે, અગર સેવા તમે કરો, સેવા ભાવ, ઘરના મા બાપ હોય, ઘરડા થઈ જાય તો સેવા કરે તો આશીર્વાદ મળે છે, પિતૃઓના આશીર્વાદ. અને જાનવરના બી આમ સેવા કરો ને, સિંહની કે વાઘની તો સર્કસમાં નચાવે છે. લો, એ લોકો હાથીઓને બી નચાવે ને ઘોડાને નચાવે. આ બધા જંગલી પ્રાણીઓને બી સર્કસમાં વશમાં કરી લે સિર્ફ પ્રેમથી. એમ જ જો આપણા ઉદ્ધાર માટે અગર આપણે સેવા ભાવ, પરમાર્થ સેવા ભાવ કરીએ, ધર્મની સેવા કરીએ, તો આપણે યમરાજને બી આપણા વશમાં કરી શકીએ. એટલું બધું શાસ્ત્ર તો સમજાવે છે. પણ આજના વિષય અનુસાર મોહને સમજીને જીવન જીવીએ, ભક્તિ, ધ્યાન, ભજન કરીએ અને જેના ગુરુના આશીર્વાદ હોય તો જ આ વિવેક પર ચાલી શકીએ. બાકી બીજો કોઈ ઉપાય નથી. એને ધ્યાનમાં રાખજો. બોલી શ્રી સતગુરુદેવ મહારાજ કી જય.